અત્યારે ભારત પાકિસ્તાનની લડાઈ ચાલુ છે, અત્યારે ચાલુ છે. પણ ખરેખર હું તો ન્યાલકી કહું છું, જગદંબાને પ્રાર્થના કરજો, માને પ્રાર્થના કરજો કે અમારા સૈનિક લડે છે ને, હે એ માં ભેડિયાવાળી, એ મુજમાં બેઠેલી કુળની દે, બેઠેલી કુળની દે. અમારા ભારત માતાના લાલનું રાહ ધ્યાન રાખજો હો. તેથી પાકિસ્તાનની બોર્ડર માથે, કરાચીની બોર્ડર માથે બેઠેલી હિંગડા દીએ વાળતો વાકો નો થવા દઉં. પાકિસ્તાન ગમે અગ્નિના ગોળા છોડે અને કદાચ મારા ભારત માતાના નામનો વાળો વાકો થવા દઉં ને તો પાકિસ્તાનની બોર્ડર વાળી હિંગડા નોતી હો, હિંગડા નોતી હો. અને કદાચ પાકિસ્તાનીઓ પાકિસ્તાનથી ગમે અગ્નિના ગોળા ફેંકે અને હું વરુડી એ ગમે એવી ટોપુઓ